મહુવા તાલુકાના કળસાર ગામના રહીશો દ્વારા વિવિધ પ્રશ્ને સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું। મહુવા તાલુકાના કળસાર ગામના રહીશો રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ અને સાફ સફાઈ જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા હોય આજરોજ સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું। કળસાર ગામના રહીશો દ્વારા અવારનવાર ગ્રામ પંચાયત કચેરીમાં 5 વર્ષથી લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિવસ સુધી રજૂઆતને ધ્યાનમાં લેવાઈ નથી। અમે કળસાર ગામના વતની છીએ। આજે આવેદનપત્ર પ્રાંત અધિકારી સાહેબશ્રીને આપવા આવેલા છીએ। ગામના રોડ, રસ્તા, સાફ સફાઈ અને ગટર આઝાદીથી લઈ આજ સુધીમાં એ વિસ્તારની અંદર નથી બ્લોક કે નથી રોડ કે નથી આરસીસી કે નથી સ્ટ્રીટ લાઇટ, કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી। ગામના રહીશો ત્યાં વેરો ભરે છે છતાં આ સુવિધાઓથી વંચિત છે। એ મુદ્દાને લઈ આજે કલેક્ટરશ્રી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ। કળસાર ગામના રહીશોના જણાવ્યા અનુસાર નિયમિત કરવેરો ભરપાઈ કરવા છતાં આ તમામ પ્રાથમિક સુવિધાઓ અનેક લેખિત તથા મૌખિક રજૂઆતો બાદ પણ મળતી ન હોવાથી અને ફક્ત વચનો આપતા હોઈને 8 દિવસમાં કોઈપણ પ્રકારનું કામકાજ ચાલુ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી મહુવા સેવા સદન કચેરી ખાતે પ્રાંત અધિકારી કુસુમબેન પ્રજાપતિને આવેદનપત્ર કળસાર ગામના રહીશો દ્વારા આપવામાં આવ્યું હતું।